हेलो विद्यार्थी मित्रों, सर्व शिक्षण पाठशाला में आप सर्वनु हार्दिक स्वागत है। विद्यार्थी मित्रों, गया लेक्चर में आपणे वीमा विषयनी चर्चाओ करी हती, जेमा वीमाना विविध प्रकारों विषे आपणे बात थई। वीमाना सिद्धांतों अने वीमाना प्रकारोनी चर्चा पछी हवे वीमा क्षेत्रनुं कायदाकीय पगला तरफ आगळ वधीए। तो भारत में वीमानुं खानगीकरण पण करवामां आव्युं छे, सरकारे एने हस्तगत पण करी अने फरी पाछो वीमानुं खानगीकरण थयुं छे। तेवी रीते ज सरकारे वीमाना धंधा माटे दरेक प्रकारनी कंपनीओ ने सरकार हस्तक जे अमुक नियमो के कायदाओ छे एनुं कड़काईथी पालन करवुं ज पड़े, ए माटे भारत सरकारे IRDA जेवी संस्थानी पण स्थापना करी। तो आजे आपणे वीमानुं खानगीकरण अने वीमानुं विकास सत्ता अने विकास नियमन विषयनी चर्चा करवानी छे। विद्यार्थी मित्रों, वीमानुं खानगीकरण एटले आपणा देशनी अंदर ज्यारे ब्रिटिश शासन हतुं त्यारे वीमानो धंधो हतो ज, पण ते खानगी कंपनीओ करती हती। वीमो वेचवानुं काम खानगी कंपनीओ द्वारा थतो हतो अने तेमां पण विदेशी कंपनीओ ज हती, खास करीने ब्रिटिश कंपनीओ। भारतमां वीमानी शरूआत खानगी क्षेत्रथी थई हती। सौथी पहेला जे वीमो वेचनार कंपनीओ हती ए खानगी कंपनीओ हती। भारत में ब्रिटिश हुकूमतना कारणे घणी बधी विदेशी कंपनीओए पण भारत में वीमा कार्यनी शुरुआत करी हती। एटले भारत में वीमानी शुरुआत हती ज, पण ए खानगी कंपनीओ द्वारा मोटा पाये एनो व्यापार थतो हतो। परंतु अयोग्य व्यापारी रसम आचरवामां आवती होवाना कारणे अथवा एवा आक्षेपोने कारणे भारत में 19 जानुआरी 1956 रोज वटहुकम बहार पाड्यो सरकारे। एटले के अयोग्य व्यापारी रसमो एटले जे वीमा कंपनीओ खानगी कंपनी क्षेत्रे काम करती हती एमांथी जे व्यक्तिओए वीमो उतराव्यो होय अने खरेखर एने नुकसान थाय तो एनी सामे क्लेम करे, तो ए क्लेम बहु ओछी रीते पास करवामां आवतो, कोई न कोई आड़कतरी रीते एनो क्लेम नकारी દેવામાં આવતો હતો। એટલે તેની અયોગ્ય રસમોને આચરવામાં આવતી હતી એવા આક્ષેપો એ કંપની ઉપર ઘણા બધા થયા। એટલે સરકારે 19 જાન્યુઆરી 1956 રોજ વટહુકમ ભારત સરકારે બહાર પાડ્યો, કારણ કે ત્યારે ભારત આઝાદ થઈ ચૂક્યું હતું અને ભારતનું બંધારણ પણ અમલમાં હતું। એટલે ભારત એક સ્વતંત્ર દેશ હતો અને સ્વતંત્ર બંધારણ સાથે કામ કરતો હતો। એટલે ભારત સરકારે તેમાં વટહુકમ બહાર પાડ્યો, જેમાં જીવન વીમાના ધંધાનું સરકારે રાષ્ટ્રીયકરણ કરી નાખ્યું કે જીવન વીમો કોઈ પણ કંપની હવે વેચી શકશે નહીં। ભારતની અંદર કોઈ પણ ખાનગી કંપની હવે પછી જીવન વીમો વેચી શકશે નહીં, સિવાય કે સરકારી કંપની, ભારત સરકારની કંપની સિવાય અન્ય કોઈ ખાનગી કંપની એ વીમો વેચી શકશે નહીં। એટલે જીવન વીમાનું ધંધાનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું અને ત્યારથી ભારતીય જીવન વીમા નિગમ એટલે LIC, જેને આપણે અત્યારે હાલમાં પણ લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા LIC તરીકે ઓળખીએ છીએ, એ ભારત જીવન વીમા નિગમ એટલે કે લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા LIC ની સ્થાપના થઈ હતી। એટલે એનો અર્થ એવો વિદ્યાર્થી મિત્રો કે 1956 પછી 19 જાન્યુઆરી 1956 પછી ભારતમાં કોઈ પણ ખાનગી કંપનીએ વીમો વેચ્યો નથી સિવાય LIC, પણ કયો વીમો? જીવન વીમાની વાત થઈ છે। વિદ્યાર્થી મિત્રો, વીમા બે પ્રકારના છે, એક છે જીવન વીમો અને બીજો હશે સામાન્ય વીમો। આપણે હમણાં સામાન્ય વીમાની પણ વાત કરીશું, અત્યારે આજે વાત કરીએ કોની વાત કરી? જીવન વીમાની। આમ જીવન વીમા ક્ષેત્રે ભારતીય જીવન વીમા નિગમના 1 હથ્થું ઇજારાની શરૂઆત થઈ। એટલે ભારતમાં હવે પછી 1956 પછી જીવન વીમો લેવો હોય તો તમારે માત્ર ક્યાં જવું પડે? LIC પાસે જ જવું પડતું હતું। આ વાત થઈ જીવન વીમાની। બીજું જીવન વીમાની વાત થઈ જે સામાન્ય, આપણે આગળ પ્રકારો જોયા। જીવન વીમામાં બે પ્રકારના વીમા આવે, એટલે કે જિંદગીનો વીમો અને એક હયાતીનો વીમો। તો બે પ્રકારના વીમા હવે માત્ર કોણ વેચી શકતું? LIC જ। ક્યાર પછી? તો 1956 બાદ, 19 જાન્યુઆરી 1956 પછી ભારતમાં કોઈ ખાનગી કંપનીએ જીવન વીમો વેચ્યો નથી। ત્યાર પછી બીજી વાત આવે સામાન્ય વીમાની। ભારતમાં સામાન્ય વીમાની શરૂઆત પણ કોના દ્વારા થઈ હતી? બ્રિટિશરો દ્વારા જ થઈ હતી।
सामान्य वीमा ऊपर पण समयांतरे शू लगाता नियंत्रणों आनी जेम ज आक्षेपो हता के एमा अयोग्य व्यापारी रीतरसमो आचरवामां आवे छे, खरेखर नुकसान थयुं होय तो एनो क्लेम पास करवामां आवतो नथी, एटले समयांतरे तेना ऊपर पण नियंत्रणो मुकाता रह्या जे आजादी पछी पण चालू रह्या हता। क्यारे आजादी पछी एटले 1947 पछी पण चालू ज रह्या हता। जेम जीवन वीमा मां पण ए आक्षेपो थता हता, एम सामान्य वीमा मां पण ए आक्षेपो थता रह्या हता। एटले 1972 मां त्यार पछी घणा समय एटले बे दायका पछी आजादी पछीना बे दायका बाद 1972 मां सामान्य वीमा व्यापार कायदा द्वारा, कयो कायदो? सामान्य वीमा व्यापार कायदा द्वारा 1 जानुआरी 1973 थी तमाम सामान्य वीमा कंपनीओनुं शुं करवामां आव्युं? राष्ट्रीयकरण करवामां आव्युं। एटले के 1973 थी जे खानगी कंपनीओ सामान्य वीमो वेचती हती एने पण सरकारे हस्तगत करी लीधी अने एनुं पण शुं करी देवामां आव्युं? राष्ट्रीयकरण करी देवामां आव्युं, एटले सरकारी बनावी देवामां आवी। एटले एनो अर्थ एवो के 1973 पछी 1 जानुआरी 1973 पछी भारतमां कोई खानगी कंपनी सामान्य वीमो पण वेची सकती नथी। अगाउ जीवन वीमो तो क्यारथी बंद करी दीधो हतो खानगी कंपनी माटे? 1956 थी जीवन वीमो तो बंद ज छे, पण हवे सामान्य वीमो पण 1 जानुआरी 1973 थी तमाम सामान्य वीमा कंपनीओनुं राष्ट्रीयकरण करवामां आव्युं, एटले त्यार पछी हवे कोई खानगी कंपनी सामान्य वीमो वेची सकती नथी। एटले हवे परिस्थिति एवी थाय के भारतनी अंदर 19 जानुआरी थी जीवन वीमो अने 1 जानुआरी आ 1956 अने आ 1973 आ 1973 पछी लईए ने तो भारत में वीमो वेचवाना नामे मात्र सरकार ज, बीजी कोई खानगी कंपनी नहीं। कारण के बे ज प्रकारना वीमा हता, जीवन वीमो अने सामान्य वीमो। तो जीवन वीमा उपर 1956 में नियंत्रण आवी गयुं એટલે માત્ર સરકાર હસ્તક આવી ગયું, અને સામાન્ય વીમા ઉપર 1973માં નિયંત્રણ આવ્યું, એટલે 1973 પછી કોઈ ખાનગી કંપની ભારતમાં વીમો વેચતી ન હતી। કારણ કે માત્ર ને માત્ર સરકારી કંપનીઓ જ વીમાનું વેચાણ કરવામાં આવતું, એટલે કે વીમાની પોલિસી વેચવામાં આવતી હતી। વીમા ક્ષેત્રની કામગીરીની સમીક્ષા કરવા એક સમિતિની રચના થઈ, જેના અહેવાલ પ્રમાણે ભારત સરકારે વિદેશી વીમા કંપનીઓને ભારતીય કંપનીઓ સાથે સહયોગમાં ધંધો કરવાની જોગવાઈ આપી। 1999થી આ જોગવાઈ અમલમાં આવી, કારણ કે ત્યારે ભારતમાં IRDAની સ્થાપના કરવામાં આવી, જે ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટીની સ્થાપના થઈ, અને 1999થી ભારતમાં ભારતની વિદેશી કંપનીઓ સાથે સહયોગમાં વીમો વેપાર કરવાની પરવાનગી મળી। પણ એનો અર્થ એવો 1999 સુધી, એટલે એનો અર્થ એવો કે 1973થી લઈને 1999 સુધી ભારતમાં સરકારનો વીમા ક્ષેત્રમાં એક હથ્થો ઇજારો હતો। કોઈ પણ ખાનગી કંપની જીવન વીમો હોય કે સામાન્ય વીમો હોય એ આ સમયગાળામાં વેચી શકતી હતી નહીં। પરંતુ 1999 બાદ જ્યારે IRDAની સ્થાપના થઈ ત્યાર પછી આની પરિસ્થિતિમાં ફેરફાર લાવવામાં આવ્યો, આપણે એની પણ ચર્ચા હમણાં કરીશું। આ વાત થઈ બે પ્રકારના વીમાના ખાનગીકરણની। પહેલું જીવન વીમાનું ખાનગીકરણ હતું, એ રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? તો 19 જાન્યુઆરી 1956ના રોજ। અને સામાન્ય વીમાનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? 1 જાન્યુઆરી 1973। એટલે કે આ બે કંપનીઓ જે ખાનગી દ્વારા વીમો વેચાતો હતો હવે એ સરકારે પોતાના હસ્તક લઈ લીધો હતો। વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન 2 ગુણમાં પણ તમને પૂછી શકે અને ઘણીવાર તો 3 ગુણમાં પણ આ પ્રશ્ન પૂછવામાં આવે છે, એટલે ખાસ આની નોંધ રાખવી। બીજો પ્રશ્ન એવો જ છે જે 2 ગુણમાં પૂછાય છે, ખાલી તમને એમ પૂછે IRDA સમજાવો, અથવા તમને એમ પૂછે વીમા નિયમન અને વિકાસ સત્તા સમજાવો। IRDAનું પૂરું નામ છે ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી। આ ભારતમાં 1999માં IRDAની સ્થાપના થઈ, શા માટે થઈ જોઈએ। વીમા નિયમન અને વિકાસ સત્તા એ ભારતની સર્વોચ્ચ અને સ્વાયત્ત કાયદાકીય સંસ્થા છે, સર્વોચ્ચ અને સ્વાયત્ત કાયદાકીય સંસ્થા છે, જે વીમા ક્ષેત્રના નિયમન અને વિકાસનું કાર્ય સંભાળે છે। એટલે કે વીમા ક્ષેત્રે વિકાસ કરવો અને એના થતા જે કાર્યો છે એના પર દેખરેખ કરવાનું કામ કરે છે। જેમ ભારતની અંદર શેરબજારમાં SEBI કામ કરે છે, એમ અહીંયા વીમા ક્ષેત્રમાં કોણ કામ કરે છે? IRDA કામ કરે છે।
IRDA એક્ટ 1999 દ્વારા ખાનગી વીમા કંપનીઓ માટે IRDA એક્ટ 1999 દ્વારા ખાનગી વીમા કંપનીઓ માટે વીમા ક્ષેત્રના દ્વાર ખોલવામાં આવ્યા ક્યારે 1999 માં IRDA ની સ્થાપના બાદ જે ખાનગી કંપનીઓ હતી એના માટેના વીમા ક્ષેત્રમાં પ્રવેશવાના દ્વાર ખોલવામાં આવ્યો આવી ખાનગી વીમા કંપની વિદેશી સીધું રોકાણ આવી ખાનગી કંપની વિદેશી સીધું રોકાણ એટલે FDI ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ માં 26% સુધીની મર્યાદામાં કરવા માટેની મંજૂરી આપવામાં આવી એટલે ભારતની કોઈ ખાનગી કંપની હોય અને એને વીમો વેચવો હોય અને એમાં કોઈ વિદેશી કંપનીને એમાં પાર્ટનર બનાવ્યું હોય તો વિદેશી કંપનીનું 26% રોકાણ અને ભારતીય કંપનીનું 74% રોકાણ એમ બંને ભેગી થઈને વિદેશી કંપની ભારતમાં પ્રવેશ કરી શકે એટલે વિદેશી કંપનીએ જો ભારતમાં વીમાનો વેપાર કરવો હોય તો એને ભારતની કોઈ કંપની સાથે ભાગીદારીમાં જ એ ધંધો કરવો પડે અને ભારતની કંપની એ વિદેશી કંપનીને 26% સુધી ભાગીદાર બનાવી શકે 26% સુધીની મર્યાદામાં કરવા માટેની મંજૂરી આપી જે વર્ષ 2015માં વધીને કેટલા ટકા કરવામાં આવી 49% સુધી એની મર્યાદા વધારવામાં આવી એટલે કે હવે 2015 પછી ભારતની કોઈ ખાનગી કંપની હોય અને એમાં કોઈ વિદેશી કંપની ઉમેરાય તો વિદેશી કંપની 49% હિસ્સામાં ભાગીદાર હશે અને ભારતીય કંપની 51% હિસ્સામાં ભાગીદાર હશે એમ બંને ભેગા મળીને ભારતમાં ખાનગી કંપની તરીકે વીમાનો વેપાર કરી શકે છે એટલે 1999 પછી ભારતમાં અનેક વીમા કંપનીઓની શરૂઆત થઈ અને અનેક પ્રકારની કંપનીઓએ વીમાના વેચાણની શરૂઆત કરી એમાં જીવન વીમો અને સામાન્ય વીમો બંને પ્રકારના વીમાઓનું વેચાણ 1999 પછી ભારતમાં ખાનગી કંપનીઓ દ્વારા થાય છે આ IRDA જે 1999માં સ્થાપવામાં આવ્યું એનો પહેલો પર્પઝ તો અહીંયા જ હતો કે જે અહીંયા અનેક પ્રકારના આક્ષેપો થતા હતા અને અહીંયા ઘણા બધા પ્રકારના નિયંત્રણો મુકાયા હતા એની પાછળનું કારણ શું હતું તો કે વીમા કંપનીઓ જે ગ્રાહકોને પૂરતી રીતે ક્લેમ પાસ નથી કરતી ગ્રાહકોના પ્રશ્નો હતા એ દૂર નહોતા થતા અથવા એ પ્રશ્નો સાંભળવામાં નહોતા આવતા તો એ બધી બાબતોને સાંભળવાનું ધ્યાનમાં લેવાનું વગેરેને આપણે નોંધ કરીને IRDA આ બધા મુદ્દાઓને એમાં આવરી લીધા એટલે IRDA એના આ 5 ઉદ્દેશોને મુખ્ય ગણાવ્યા કે આ 5 હેતુઓ માટે આ IRDA ની સ્થાપના કરવામાં આવી જેના 5 ઉદ્દેશોમાં લઈએ તો પહેલું કે વીમા ધારકોને વધુ પસંદગીઓ મળે પહેલા તો ખાલી LIC એક જ હતી હવે એની સામે 25 કંપનીઓ હશે તો 25 કંપનીમાંથી ગ્રાહક ગમે તે કંપનીની પોલિસી લઈ શકે છે એ પોતાને પસંદગીની તક કેવી મળશે વધારે બીજું કે વીમા કંપનીઓ વચ્ચે તંદુરસ્ત સ્પર્ધા દ્વારા ઓછા પ્રીમિયમે વધુ સારી સેવા મળશે દરેક વીમા કંપનીઓ પોતાની પોલિસી વેચવા માટે તત્પર હશે તો એ હરીફાઈમાં અનેક કંપનીઓ હશે તો દરેક કંપનીઓ પોતે સારી સુવિધા સાથે ઓછા પ્રીમિયમે પોતાની પોલિસી વેચવા તૈયાર થશે જેથી પોતાની વધારે પોલિસી વેચી શકે અર્થતંત્ર માટે ભંડોળ મેળવવા અર્થતંત્રમાં જેટલી આ વીમા કંપનીઓ ખાનગી કંપનીઓ વીમા પોલિસી વેચશે એના પ્રમાણમાં જે પ્રીમિયમ આવશે એ અર્થતંત્રમાં ભંડોળ વધારે છે સરકારને પણ એમાં મદદ થાય છે બીજા અન્ય ધંધાઓમાં પણ એને ઉપયોગમાં લેવાય છે એટલે અર્થતંત્ર માટે ભંડોળ મેળવવા માટે પણ આ વીમા કંપનીઓ ઉપયોગી છે વીમા કંપનીઓમાં સ્વનિયંત્રણ લાવવું IRDA પોતાના ઉદ્દેશો અને પોતાના જે કાયદાઓ અમલમાં મૂક્યા છે એ મુજબ દરેક કંપનીઓ સ્વૈચ્છિક રીતે જ દરેક પ્રકારના ગ્રાહકોને અનુકૂળ હોય એ પ્રકારની વ્યવસ્થા કરે જેથી કરીને એમાં કોઈ ઇસ્યુ કે પ્રશ્નો ઊભા થાય નહીં અને ફરિયાદ નિવારણ તંત્રની વ્યવસ્થા કરવી કોઈ પણ ગ્રાહકે પોલિસી ખરીદી હોય અને એના ક્લેમમાં કોઈ મુશ્કેલી હોય તો તરત સીધું એને વીમા કંપની નહીં પણ સીધા IRDAમાં તે અરજી કરશે તો એના દ્વારા એને ન્યાય મળવાની સંભાવના ખૂબ પૂરેપૂરી છે એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા ભારતમાં IRDAની સ્થાપના કરવામાં આવી 1999થી જે આગળના ખાનગી વીમો સોરી જીવન વીમો અને સામાન્ય વીમા આ બે પ્રકારના ધંધા પહેલાં ચાલુ જ હતા એને બંધ કર્યા સરકારે પોતાના હસ્તક લીધા અને ફરી પાછું સરકારે ખાનગી એકમોને આપવા માટેના પ્રયત્નો શરૂ કર્યા 1999થી આ પ્રક્રિયા શરૂ થઈ 2015 સુધીમાં 50% સુધીની એ પ્રોસેસ વધારી દેવામાં આવી છે વિદ્યાર્થી મિત્રો આ બંને પ્રશ્નો 2 ગુણ અને 3 ગુણ માટે એટલા જ અગત્યના અને ઉપયોગી છે તમે ધ્યાનથી વાંચશો ખૂબ જ સરળ હશે